હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું કાચા કેળાના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। વરસાદમાં આપણે જાત જાતના ભજીયા બનાવીને ખાતા હોઈએ છીએ, તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી કાચા કેળાના ભજીયા બનાવીશું, જે બનાવવામાં એકદમ સરળ છે। જો તમે પહેલાં ક્યારેય આ રીતે કાચા કેળાના ભજીયા ના ખાધા હોય તો એક વખત તમે એને ચોક્કસથી ટ્રાય કરજો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના કાચા કેળા લીધા છે અને એકવાર એને મેં બરાબર ધોઈ લીધા છે। હવે આપણે એને સૌથી પહેલાં તો છોલવાના છે। તો તમે ચાહો તો એને પીલરની મદદથી પણ છોલી શકો છો, કે પછી જો તમને ફાવતું હોય તો આ રીતે ચપ્પુની મદદથી પણ છોલી શકો છો। તો ચારેય કેળાને આપણે આ જ રીતે છોલીને તૈયાર કરી લેવાના છે। એક કેળું મેં ગ્રામમાં માપ્યું છે તો 90 ગ્રામનું થયું છે। તો ટોટલ અહીંયા આપણે 4 કેળા મળીને 360 ગ્રામની આસપાસ કેળા લીધા છે। તો બધા જ કેળાને હું આ જ રીતે છોલીને તૈયાર કરી લઈશ, અને કેળા કાળા ના પડે એ માટે આપણે પાણીની અંદર રાખીને એને સ્લાઇસ કરીશું। તો અહીંયા એક બાઉલમાં મેં થોડું પાણી લીધું છે, એમાં આપણે સ્લાઇસર મૂકીને જે કેળા છોલીને રાખ્યા હતા એને આ રીતે આડું કરીને ઘસી લઈશું। તો નીચે પાણીમાં એની લાંબી લાંબી સ્લાઇસ બનીને તૈયાર થશે। જો તમને આટલી લાંબી સ્લાઇસ ના જોઈતી હોય તો કેળાને વચ્ચેથી 2 ભાગમાં કટ કરીને તમે થોડી નાની સ્લાઇસમાં પણ એને કરી શકો છો। તો આ રીતે પાણીમાં સ્લાઇસ કરવાથી આપણા કેળા જે છે બિલકુલ પણ કાળા નહીં પડે। તો બધા જ કેળાને 4 કેળાને આ જ રીતે મેં સ્લાઇસ કરીને તૈયાર કરી લીધા છે। ના વધારે પતલી કે ના વધારે જાડી, એ રીતની મીડિયમ સ્લાઇસ રાખી છે। હવે આપણે ખીરું બનાવવા માટે એક બાઉલની ઉપર મોટો ગરણો મૂકીશું। એમાં 250 ml વાળો 1 કપ બેસન ઉમેરીશું। ગ્રામમાં આ 100 ગ્રામ બેસન છે। 1/4 કપ આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું। એનાથી આપણા ભજીયા ક્રિસ્પી પણ બનશે અને વધારે તેલ પણ નહીં પીવે। તો આ બંને લોટને આપણે બરાબર ચાળી લઈએ, જેથી આપણે જે ખીરું બનાવીશું એમાં બિલકુલ પણ ગાંઠ ના પડે। તો બંને લોટને બરાબર અહીંયા મેં ચાળી લીધા છે। હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરવાની છે। 1 ચમચી જેટલું આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું। 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરવાના છે। હવે આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીને મીડિયમ થીક ખીરું તૈયાર કરી લઈશું। ખીરુંની અંદર આપણે જે બેઝિક રૂટીન મસાલા જે ભજીયામાં એડ કરતા હોઈએ છીએ, ભજીયાનું ખીરું બનાવવામાં એ જ એડ કર્યા છે। તો ખીરું વધારે પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે। તો બરાબર મિક્સ કર્યા પછી જો ખીરું ગાઢું લાગે તો થોડું બીજું પાણી પણ ઉમેરી શકો છો, અને મીઠું મરચું પણ તમારે ખીરુંમાં ચાખી લેવાનું છે। જો તમને ઓછું લાગે તો એડ કરી શકો છો। તો અહીંયા મેં હવે બેકિંગ સોડા લીધો છે, જે ખાવાનો સોડા આવે એ 1 ચપટી જેટલું આપણે એમાં એડ કરીને ખીરુંને બરાબર મિક્સ કરી લઈશું। મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું મેં ખીરું બનાવ્યું છે, અને તેલ પણ મેં ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે સોડા ઉમેર્યા પછી ખીરું વધારે રાખવાનું નથી। તો હવે આપણી જે સ્લાઇસ કેળાની પાણીમાં પલાળીને રાખી હતી એને નિતારીને લૂછી લીધી છે મેં કપડાથી। તો એક સ્લાઇસ આપણે આ રીતે ખીરુંમાં એડ કરીશું, અને બેટરમાં ડીપ કરીને આપણે એના ઉપર અધકચરા કરેલા સૂકા ધાણા અને અધકચરા વાટેલા કાળા મરી સ્પ્રિંકલ કરીશું। તો 1 ટેબલ સ્પૂન સૂકા ધાણા અને 1 ટીસ્પૂન કાળા મરી લઈને એને મેં વાટી લીધા હતા। તો આ રીતે થોડા થોડા એને સ્પ્રિંકલ કરીશું, અને આપણે ગરમ તેલમાં એને એડ કરતા જઈશું। તો દર એક સ્લાઇસને આપણે ખીરુંમાં ડીપ કરવાની છે, અને ઉપર આપણે કાળા મરી અને સૂકા ધાણા સ્પ્રિંકલ કરવાના છે। જો તમારે આ સ્ટેપને ફોલો ના કરવું હોય તો તમે ડાયરેક્ટ પણ કેળાના ભજીયા બનાવી શકો છો, પણ આ રીતે ભજીયા જે છે દેખાવમાં પણ સારા લાગશે અને ટેસ્ટ પણ એનો સારો આવશે। તો એક કરીને બધા જ ભજીયા આપણે આ રીતે બનાવી લેવાના છે। તો એક કરીને બધા જ ભજીયા મેં તેલમાં એડ કરી દીધા છે। હવે આપણે એને જારાની મદદથી ઉલટ પલટ કરતા રહીને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે। તેલ એકદમ સરસ ગરમ હોય ત્યારે જ ભજીયા તેલમાં એડ કરવા। જો તેલ ઓછું ગરમ હશે તો ભજીયા ઘણું બધું તેલ પી જશે। તો તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ। અહીંયા આ ભજીયાને મેં એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લીધા છે। તો જારાની મદદથી આપણે ટીશ્યુ પેપર ઉપર એને બહાર કાઢી લઈએ। બાકીના ભજીયા પણ તમારે આ જ રીતે તૈયાર કરી લેવાના છે। તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી ભજીયા બન્યા છે। તો ફ્રેન્ડ્સ, આ ભજીયાને તમે કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।